સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. સાગર જેવું ભોગવતું અહીં અર્જુન નાથનું નામ છે. સાગર જેવું ભોગવતું રે અહીં અર્જુન નાથનું નામ છે. આ છિદ્રાના ભાઈ બહેનોનું ધર્મ ઉપર ધ્યાન છે. આ છિદ્રાના ભાઈ બહેનોનું ધર્મ પર ધ્યાન છે. મહેમાનોનું સ્વાગત કરવા હૈયે ઘણી હામ છે. મહેમાનોનું સ્વાગત કરવા હૈયે ઘણી હામ છે. સાગર જેવું ભોગવતું રે અર્જુનનાથનું નામ છે. સાગર જેવું ભોગવતું રે અર્જુનનાથજીનું નામ છે. ગામના યુવાનોનું આયોજન અજોડ છે. ગામના યુવાનોનું આયોજન અજોડ છે. ભગવાનના કામ માટે આરામ હરામ છે. ભગવાનના કામ માટે આરામ હરામ છે. ગામના વડીલોને જાજા ધન્યવાદ છે. ગામના વડીલોને જાજા ધન્યવાદ છે. હળી મળીને સાધના કરી બહુ મોટી વાત છે. હળી મળીને સાધના કરી બહુ મોટી વાત છે. ચરણ આઈને સત્ય આયુનો જાગતો મુકામ છે. ચરણ આઈને સત્ય આયુનો જાગતો મુકામ છે. ઓંઘા મહેમાન આજ આવે અર્જુન નાથનું નામ છે. ઓંઘા મહેમાન આવે અર્જુન નાથનું નામ છે. આ છિદ્રા ગામ ગામ અમારું પાવનકારી ધામ છે. આદેશ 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 જ ગોવિંદ ગોવિંદ ગોપાલ ભજ મુરલી મનો હર નંદલાલા. ભજ મુરલી મનો હર નંદલાલા. ભજ મુરલી મનો હર નંદલાલા. ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ ગોવિંદ ગોવિંદ પૂજ્ય ભાઈશ્રી આપણી વચ્ચે થોડા સમયમાં બિરાજમાન થઈ રહ્યા છે. કૃષ્ણ પ્રાગટ્ય, નૃસિંહ વામન પ્રાગટ્ય, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીથી વિશાલભાઈ પણ વધાર્યા છે. બ્રાહ્મણોને વિનંતી, પોતાના સ્થાન ઉપર બેસી જશું. ચિરાગભાઈ પાઠક વિનંતી પધારશે વ્યાસ પૂજન માટે. મનોહર નંદલાલા. ભજ મુરલી
ની મનોહર ભાઈ શ્રી બેસી જશે પછી જ આપણે બેસું વિનંતી છે મુરલી મનોહર નંદલાલા ગોવિંદ હરિ બોલ આપ સૌ પોતાના સ્થાન ઉપર ગોવિંદ ગોવિંદ ગોપાલા ગોવિંદ ગોવિંદ ગોપાલા રમણીય જટા
પર ખોલી રાખજો મારી સાથે ધૂનમાં પ્રવેશ કરશો. રામ નામ દેતા હે સબકો આરામ, સબકો આરામ, પ્રેમ મુદિત મન સે કહો રામ રામ.
બોલો રામ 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 પરમાત્માના વાણી સ્વરૂપ ભાગવતજીને વંદન, સંતોને વંદન, બ્રાહ્મણોને વંદન, સારસ્વતો તથા પરીક્ષિત સ્વરૂપે આપ સૌના હૃદયમાં પ્રતિષ્ઠિત એ પરમાત્માને મારા નમસ્કાર સાથે આદેશ. આજે કથાનો ચતુર્થ દિવસ, ચોથો દિવસ અને ચાર અવતારો થવાના છે. ચારે ચાર અવતારો એકી સાથે લેવાના છે, કારણ કે નૃસિંહ ભગવાન પણ પ્રગટ થશે, વામનજી પણ આવશે, રામજી પણ આવશે. આમ તો દિવસો લેખા અલગ અલગ, લેકિન સંતો કે યહાં કથા એસી હી હોતી હૈ, સંતો ને યહાં આવી જ કથા હોય, ક્યોંકિ યહાં કિસીને હમકો બુલાયા નહીં, હમ યહાં આયે નહીં, લેકિન અર્જુનનાથ ને બુલાયા હૈ હમે, ઇસલિયે હમ આયે હૈ. કારણ કે ક્યાં કોને ક્યારે કેમ કથા કરવી ને એ નિશ્ચિત હોય છે, પહેલેથી નક્કી થયેલું હોય છે. પણ આ તો પૂર્વ જન્મોના ક્યારે કંઈક એવું પાકે ત્યારે આવું બધું બનતું હોય છે. આપણે કાલે કથામાં હતા પૃથુગીતા ઉપર, કે ખેતીની આખી મોટી શોધ આપણે કરેલી, ખેતીમાં કેમ અનાજ ઉગાડવું એ પૃથુની શોધ હતી. રાજકારણીઓએ ઉભા થઈને બોલવું એ સિસ્ટમ પહેલી વહેલી પૃથ્વી આપી છે. જ્યારે આખા એના નગરના લોકો આવ્યા ત્યારે પૃથ્વીએ ઉભા થઈને ભાષણ કર્યું, બોલ્યા છે, સભ્યા શૃણુત ભદ્રમ વહ સાધવો યા ઇહાગતાઃ. રાજકારણીઓએ કેમ બોલવું જોઈએ પૃથ્વીએ સમજાવ્યું છે. પહેલા વહેલા બોલ્યા, હે સજ્જનો, તમારું કલ્યાણ થાવ, આપ લોકો અહીંયા પધાર્યા છો એ બદલ આપને ભૂરી ભૂરી નમસ્કાર કરું છું, અને હું કોઈ નિશ્ચય નથી સંભળાવતો, તમને નિવેદન કરું છું કે પ્રજાનું રક્ષણ, જીવિકા, આ ધર્મની મર્યાદાનું કામ તમે મને સોંપ્યું છે ને, એ હું બરાબર રીતે કરું છું કે નહીં. કેટલી શ્રેષ્ઠ ભાષા વાપરી છે, કેટલી સુંદર સૌષ્ઠવ ભાષા વાપરી છે, કે તમે જે મને કામ સોંપ્યું છે એ હું બરાબર તો કરું છું કે નહીં. આજે કોણ આવો ધારાસભ્ય, કોણ આવો સંસદ સભ્ય ગામમાં આવીને કે હું બરાબર તો કરું છું કે નહીં. આ સૌષ્ઠવ ભાષા છે. હું મારા શ્રોતાઓને પણ પૂછું કે મારી કથા બરાબર ચાલે છે ને, હું ચોક્કસ પૂછું એમ કે મને ખબર પડે કે મારી કથા બરાબર ચાલે. એમ પૃથ્વીએ કહ્યું કે હું જે કરું છું બરાબર કરું છું ને, તમે લોકો મને આદેશ આપી શકો. અને એ સમયે પૃથ્વીરાજાએ આ લોકોને બધાને બોલતા શીખવાડ્યું છે. આજ મારે ચાર અવતાર લેવા વાગે પૃથ્વીગીતા બહુ લાંબી છે, કેટલા કેટલા વચનો આપ્યા છે. ને એ સમયે આ પૃથ્વીરાજાએ પોતાનું ગામ ઊભું કર્યું, ને એમ આખું રાષ્ટ્ર ઊભું થાય. તમારે તમારું ગામ ઊભું કરવું હોય ને તો તમારે પાયાથી શિક્ષણની જરૂરિયાત છે. પાયામાં શિક્ષણ હોય ને, એક છોકરો તમારા ઘરમાં ભણેલો હશે, ભલે એ ભણીને નોકરી ન કરે, ખેતી જ કરે, પણ એ ખેતી સારી હશે,
એ વેપારે સારો હશે. કદાચ તમારે વ્યાજે પૈસા લેવા હોય તો લઈ લેજો, પણ પાછું છોકરાનું દસમું ને બારમું પાછું નહીં આવે. અત્યારે કદાચ તમારી પાસે પૈસા નહીં હોય ને, તો જ્યારે પૈસા વાળા થશો ત્યારે છોકરાને બારમાની પરીક્ષા દેવડાવી દેજો, પછી દસમું બારમું એક હોય. અત્યારે જ મહત્વનું છે. એટલે ક્યારેક એને હોસ્ટેલમાં મૂકવા પડે, ખર્ચો કરવો પડે હોય તો કરવો. એક છોકરો એક ગામમાં ભણી લેશે ને, એટલે એક છોકરો ભણીને આખા ગામમાં પોતાનું એક ઘર સુધારી લે. એક છોકરો ભણે એટલે એક ઘર સુધરે, એક ઘર સુધરે એટલે આખા ગામ સુધરે, એમ રાષ્ટ્ર સુધરે. અને આ પૃથ્વી વનમાં જતા રહ્યા, પોતાનો શરીરનો ત્યાગ કર્યો, એની પાછળ અર્ચી પણ એની પાછળ પોતાના શરીરનો ત્યાગ કર્યો છે. ભીષ્મએ જ્યારે યુધિષ્ઠિરને બધાને બોલાવ્યો ને, ત્યારે કીધું કે પૃથ્વી જેવો કોઈ રાજા આજ સુધી થયો નથી અને થશે નહીં. ભીષ્મના શબ્દો હતા. આ પૃથ્વીનો વિજિતાશ્વ થયો, આગળ એનો હવીર ધ્યાન થયા, એના બરહી સત્યા, એ પ્રાચીન બરહી જેના પ્રચેતા નામના 100 પુત્ર થયા, 10,000 વર્ષ તપ કર્યું, ભગવાન શંકર પ્રસન્ન થયા અને રુદ્ર ગીતનો ઉપદેશ આપ્યો. નારાયણ સરોવરમાં એને તપ કર્યું. એના પછી પુરંજનની વ્યાખ્યા છે, પુરંજનનું આખું મોટું ઉદાહરણ છે. ભાગવતજીમાં એક જ કથા એવી છે પુરંજનની, જેનું વાસ્તવિક રીતે પારોક્ષીકરણ થયું છે, ખુલ્લું મૂક્યું છે. બાકી બધા રહસ્યોવાળી કથા છે. એટલે તો વલ્લભાચાર્યજીનો જન્મ થયો રહસ્ય ખોલવા માટે. એક પુરંજન હોય છે ને, એક એનો મિત્ર અવિજ્ઞાત હોય છે. આ બંને લોકો જાય ને, એને હિમાલયના દક્ષિણ પર્વત પાસે 9 દરવાજાવાળું એક નગર મળે. એમાં એક સુંદરી આવે 10 સેવકોને લઈને. એનો દ્વાર પાડવો 5 ફેણવાળો નાગ હોય, અને એમાં એ જતો રહી. પછી બહુ વર્ષો સુધી રહીને ઘરવાળી મરી જાય, પછી એ આસક્તિ મારે એટલે એ પાછો પુરંજન સ્ત્રી બને. જ્યારે એક રાજા સાથે પરણે ને રાજા ઉપર ફરી હુમલો થાય, ચંડ વેગની ચડાઈ થાય, ત્યારે એના પતિ ને બધા મરીએ ત્યારે રડતી હોય ને, ત્યારે આ અવિજ્ઞાત નામનો એનો મિત્ર આવે ને કે તું પૂર્વ જન્મમાં પુરંજન હતો. ને આ પુરંજન એટલે શરીર. આપણે શરીરને બધું માનવા માંડીએ. અને આ હિમાલયની તળેટીમાં 10 સેવકો એટલે 10 કાણાવાળો આ શરીર, 5 ફેણવાળો એટલે 5 તમારી આ ઇન્દ્રિયો. આવી રીતના વિશેષ કથા છે. પણ આપણે સીધા પ્રવેશ કરશું પંચમ સ્કંદમાં, કારણ કે આ બહુ ગહન ચિંતન વાળું છે. એટલે તમે પુરંજનનું આખ્યાન સમજી નહીં શકો. પુરંજનનું આખ્યાન એટલે એક લીટીમાં કહી દઉં, શરીરમાં બહુ મોહ રાખો નહીં, કારણ કે શરીરથી તમે અલગ છો. તમે જેને જોઈ શકો નહીં તમે નથી. તમે સ્ટીરિયો જોઈ શકો.